चलो दोस्तों, आ है बोटादનું 4 व्हील માટેનું ટેસ્ટિંગ ગ્રાઉન્ડ। આ જગ્યા દેખાય ત્યાં આપણે રિવર્સ પાર્કિંગ કરવાનું છે। બરોબર, આ કડની અંદર આવી જાય તે રીતે પાર્કિંગ કરવાનું, આગળ જવા દેવાની, પછી પાર્કિંગ કરવાનું એક બાજુ અડે ને તે રીતે। આ છે ઢાળ, ત્યાં બરોબર ઊભી રાખી દેવાની, પાછળ દળે ને તે રીતે, પછી આગળ જવા દેવાનું। આટલો દેખાશે ત્યારે આટલો કરવાનો। અહીંયાથી જવા દેવાનું, અહીંયા આટલો કરવાનો, સાઈડ લાઈટ મારવાની। આ હે રિવર્સ પાર્કિંગ। આ આખા ગ્રાઉન્ડનો